હેલો મિત્રો, મારું નામ છે અમૃતગીરી ગોસ્વામી અને આપ જોઈ રહ્યા છો કોમ્પ્યુટર એજ્યુકેશનલ ચેનલમાં. ખૂબ ખૂબ આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે હું સિમ્પ્લિફિકેશન યુટ્યુબ વિશે સિમ્પલ સરળ એક માહિતીનો વિડીયો બનાવું છું. મારા મિત્રોનો ટૂંકમાં મારા સબસ્ક્રાઈબરનું એક રિક્વેસ્ટ હતી કે યુટ્યુબ વિશે સર થોડુંક સમજાવો તો સરળતાથી સમજી શકાશે. ઘણા લોકોને ખ્યાલ જ છે યુટ્યુબ શું છે. યુટ્યુબ એક વિડીયો કન્ટેન્ટની આખી વેબસાઇટ છે કે જેના દ્વારા વિડીયો અવેલેબલ હોય છે. વિડીયો દ્વારા આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. સબસ્ક્રાઈબ કરીએ તો એ જે તે વ્યક્તિ જે કોઈ વિડીયો બનાવેલા છે એના નોટિફિકેશન આપણને મળતા રહે છે. લાઇક કરી શકો છો તમે, ગમે તો નીચે કમેન્ટ કરીને તમે કોઈ વસ્તુ જણાવી પણ શકો છો. દરેક વસ્તુ યુટ્યુબની અંદર કરી શકો છો. એક પ્રકારનું સોશિયલ મીડિયા તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. સિમ્પ્લિફિકેશન છે youtube.com. મેં મારા ગૂગલ ક્રોમમાં www.youtube.com લખીશ એટલે ઓટોમેટિકલી યુટ્યુબની વેબસાઇટ ઓપન થઈ જશે. હાલ મારું જીમેલ સાથે લોગિન કરેલું છે, મારું એકાઉન્ટ ઓપન છે એટલે તમને જીમેલ સાથે કોલેબોરેશન થઈ ગયેલું દેખાડશે. તો સિમ્પ્લિફાય કે અહીં તમને બાય ડિફોલ્ટ તમે જે વિડીયો જોયેલા છે, જેવા પ્રકારના વિડીયો જોયેલા છે એ તમને અહીં જોવા મળશે. પણ તમારે જો કોઈ નવા વિડીયો જોવા હોય તેની માટે સિમ્પલ તમારે અહીં તમારી જે જરૂરિયાત હોય એ તમારે અહીં સર્ચ કરવાનું રહેશે. માની લો કે હું સર્ચ કરું છું કે આપણે અહીં મોબાઈલનું સર્ચ કરીએ વિવો V9 પ્લસ અનબોક્સિંગ, બરાબર છે. તો અહીં જેવું ક્લિક કરીશ એટલે અહીં તમે જોઈ શકો છો અનબોક્સિંગના દરેક પ્રકારના અલગ અલગ વિડીયો તમને જોવા મળે છે. કોનું સારું હોય છે, કન્ટેન્ટ શું હશે એ તો તમે વિડીયો જોશો ત્યારે જ તમને ખ્યાલ આવશે. પણ તમે વ્યૂઝ ઉપરથી તમે અંદાજ માણી શકો કે આના વ્યૂઝ એટલા છે, આના વ્યૂઝ એટલા છે. 1.7 મિલિયન એટલે 1,10,00,000 ઉપરના વ્યૂઅર્સ આ ટેકનિકલ ગુરુજીના છે. ત્યારબાદ ફોન રડાર છે, 3,91,000 વ્યૂવર છે, 2 વીક અગાઉ મૂકેલું છે. તો આ બધી વસ્તુ તમે સરળતાથી તમે જોઈ શકો છો અને તમને ખ્યાલ પણ આવી શકે છે. માની લો કે હું અહીં ક્લિક કરું છું, અહીં તો હાલમાં અનબોક્સિંગ પણ અહીં ક્લિક કરું છું તો આ વિડીયોને તમે સરળતાથી અહીં જોઈ શકો છો. મેં મ્યુટ રાખેલું છે. અહીં તમે એની ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. જો તમને ગમતી હોય કોઈ પણ વ્યક્તિનો વિડીયો જોવો તો એની ચેનલને તમે સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અને તમે અહીં કોઈ પણ પ્રકારનું એને બેલ આઇકોન પર ક્લિક કરો એટલે કોઈ પણ પ્રકારનું નોટિફિકેશન તમને તાત્કાલિક મળે જ્યારે એ કોઈ નવો વિડીયો અપલોડ કરે ત્યારે. તો આવી રીતે તમે જોઈ શકો છો કોઈ પણ વિડીયો કટ કરીને. અને આની અંદર યુટ્યુબ થ્રી તમે સરળતાથી તમે અર્નિંગ પણ કરી શકો છો. માની લો હું અહીં જ ગૂગલની કોઈ વસ્તુ મારે જોયું છે, એન્ટર આપી છું, સર્ચ કરું છું તો ગૂગલને લક્ષીને જેટલા પણ કોઈ વિડીયો હશે, જેવા વિડીયો કોઈ અપલોડ કર્યા છે, ગૂગલે અપલોડ કર્યા હશે એ બધી જ વસ્તુ આપણને અહીં દેખાડશે. તમે જોઈ શકો છો. પછી અર્ન મનીના વિડીયો હું તમને કહું છું કે અર્ન મની ઉપર હું સર્ચ કરું છું ઓનલાઈન તો અર્ન મનીને લગતા ઘણા બધા વિડીયો છે જે તમે જોઈ શકો છો. એ વિડીયો આપણને દેખાડી શકે છે કે તમે એટલા પૈસા કમાઈ શકો છો આવી રીતના કામ. ટૂંકમાં ટોટલી વસ્તુ યુટ્યુબના આધારથી તમે બનાવી શકો છો, કરી શકો છો. હું મારું પ્લેલિસ્ટ પણ મેં બનાવેલું છે, બ્લોગને વિશે માહિતી છે. આની અંદર મારા વિડીયો ચાલુ છે, મારી પણ ચેનલ ચાલુ છે. તો મારી ચેનલ માટે તમારે સિમ્પલ અમૃતગીરી લખીને એન્ટર આપશો એટલે પહેલી જ મારી ચેનલ આવશે apgoswamiinfo. એની ઉપર ક્લિક કરશો એટલે સિમ્પ્લિફિકેશન તમને બધા જ મારા વિડીયો તમને જોવા મળશે. ટોટલી કોમ્પ્યુટરને લગતા ટોટલી દરેક પ્રકારના વિડીયો તમને અહીં જોવા મળશે, બરાબર છે. તો આવી જ રીતે યુટ્યુબનો ઉપયોગ સિમ્પ્લિફિકેશન છે. તમારે કોઈ પણ મૂવીના રિલેટેડ હોય તો તમે અહીં મૂવી સર્ચ કરી શકો છો. મૂવીઝ લખીને એન્ટર આપશો તો મૂવીઝ હશે ઓનલાઈન, કોકે કોપીરાઇટવાળા મૂકેલા હશે તો મૂવી તમે જોઈ શકો છો. જો અહીં ટાઈમના આધારે તમને ખ્યાલ આવે કે આ મૂવી ખરેખર હશે, કારણ કે 2 કલાક 56 મિનિટ લખેલું છે એટલા માટે. અહીં પણ આ મૂવી આપેલું છે, આ મૂવી તમે જોઈ શકો છો. અહીંયા પણ મૂવી છે, એ તમે આના આધારે જોઈ શકશો. એની કલાકો મિનિટો લખેલી છે, એના આધારે તમને ખ્યાલ આવશે મૂવી છે કે શું છે. નકર અમુક વસ્તુ એવું હોય યુટ્યુબની અંદર ફેક વસ્તુ પણ મૂકેલી હોય, બહાર અહીં પોસ્ટરમાં કંઈક હોય ને અંદર કંઈક બીજી વસ્તુ આપેલી હોય એવું પણ હોય છે, બરાબર છે. તો આ તો સિમ્પલ યુટ્યુબ વિશે. ટ્રેન્ડિંગ એવી વસ્તુ છે કે ટ્રેન્ડિંગ એટલે કે યુટ્યુબની અંદર અત્યારે સૌથી વધારે ટ્રેન્ડ શેનો ચાલી રહ્યો છે તો અત્યારે સૌથી વધારે ટ્રેન્ડિંગ વિડીયોની અંદર તમે જોઈ શકો છો જેલ મેં સલમાન ખાન મેં આરામ કા આસારામ ને રખા ખ્યાલ. તો આ જે છે એ જેલને લગતો વિડીયો અત્યારે સૌથી વધારે ચાલે છે. ત્યારબાદ ટ્રેન્ડિંગની અંદર આવે છે ખજૂરભાઈને ડાયરાની મોજ. ત્યારબાદ તમે જોઈ શકો ટ્રેન્ડિંગ ઇટ મીન્સ કે યુટ્યુબની અંદર સૌથી આગળ સૌથી વધારે સારામાં સારો વિડીયો છે જે એની અંદર સબસ્ક્રાઈબર્સ, વ્યૂઅર્સ અને એનાથી પણ આગળ તમે જુઓ કે કેટલી લાઇક મળી છે, કેટલી લોકોએ કમેન્ટ કરી છે, એના આધારે ટ્રેન્ડિંગની અંદર વિડીયો હોય છે જે તમારે મૂકવાનો આવે છે. તો બીજી વસ્તુ કે યુટ્યુબમાં વિડીયો અપલોડ કઈ રીતે કરવો, કઈ રીતે એને એડિટ કરવો, કઈ રીતે વિડીયો મૂકવો એ હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર દેખાવીશ. તો બસ મિત્રો, જોતા રહો, લાઇક કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો મારી યુટ્યુબ ચેનલને
અને તમારો આવો નવો સાથ મળતો રહે. થેન્ક યુ વેરી મચ. હેવ અ નાઇસ ડે.